ॐ शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विना वधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः यस्य निःश्वसितं वेदाः यो वेदेभ्योऽखिलं जगत् निर्ममे तमहं वन्दे विद्यातीर्थमहेश्वरम् तो याज्ञवल्क्य वगैरह विषय चर्चा हो रही है याज्ञवल्क्य भगीरथा देहे तत् अनुवृत्ति दर्शनात् याज्ञवल्क्य भगीरथ महापुरुषमापण अमलिन वासना अनुवृत्ति अनुवृत्ति अर्थात तत्वज्ञान थया पे पण अमलिन वासनाओं हाजरी जणाय छे कारण के याज्ञवल्क्य प्रतिवादियों उशस्त कहोल वगैरह जे प्रतिवादियो हता है बधाने पण विद्यानो मद हतो एम कहे कारण के एमने आ शास्त्रार्थ में चर्चा में विजय प्राप्त करने आग्रह तो प्रश्न तो कि लोक में जो ज्ञान हतु ये खरे ब्रह्म ज्ञान तो बीजे कोई ज्ञान है नहीं नहीं इन प्रश्नोत्तर नो विषय जो है तो ब्रह्म छे माने ब्रह्म ज्ञान है तो कदाचित ब्रह्म ज्ञान है परंतु ऊपर से लोग ज्ञान है तो कि नहीं नहीं ये संवाद छे श्रवण मनन वगैरह करवा आपने ज्ञान थे था ज्ञान था जमाटे उपचलू ज्ञान तो न कहवा तो एक परोक्ष ज्ञान है नहीं नहीं यद साक्षात अपरोक्षात ब्रह्म अपर ब्रह्म जो परोक्ष जी आ चर्चा नो विषय है अंत थी ये अपरोक्ष ज्ञान
तो तत्वज्ञान विद्यावाद एक साथ कम संभव सके। भगवान शंकराचार्य पोताना ग्रंथ उपदेश शास्त्र में कहू के आत्मज्ञानी कहवा है जेने हूं ब्रह्म ज्ञानी सभी प्रकार नो अभिमान पड़ना थी। सुरेश्वराचार्य निष्कर्ष सिद्धि में कहू कि हूं ज्ञानी सभी प्रकार अभिमान तो आसुरी संपत्ति है। अरे ज्ञान हो साथ आसुरी संपत्ति रहे तो भाई ज्ञान की सार्थकता क्या रही? तो पी आ लोग ने विद्या मद से वही पास आप कुछ आत्मज्ञान पड़े तो हा ये दोष नहीं। कारण के उपदेश शास्त्री में कहम सिद्धि में कहम ये तो जीवन मुक्त है अर्थात जो ज्ञान निष्ठा धरावे से एना संदर्भ में कहम। हमें पण जीवन मुक्त ने विद्या नो मद हो क्या मानता नहीं स्वीकारता नहीं। हजी जीवन मुक्त बनवानी प्रक्रिया में छे एना में हजी एवी वासनाओं अनिवृत्ति छे जेने दूर करवानी छे। परंतु कहू छे निष्कर्म सिद्धि में के जेने जीतवानी इच्छा होय टूंक में विजय के जीत माटे सफलता माटे पण आग्रह होय राग होय कोई प्रकार राग होय तो त्यां तो राग तो अज्ञान नु सूचक छे। रागो लिंगम अबोधस्य राग छे आसक्ति छे आग्रह छे कि आम ज होवू जोईए आम न होवू जोईए ये तो अज्ञान नु सूचक छे। कारण के ज्ञानी नी दृष्टि में सर्वपूर्ण छे एवरीथिंग इज इन ऑर्डर जे कहीं ज्यां छे जेवू छे त्यां पोतानी तो पूर्ण ज छे। अज्ञानी दृष्टि में तो कशी वस्तु में कोई परिवर्तन करने आवश्यकता छे ज नहीं इतना मैंने कोई आग्रह ज नहीं बस तो आम हो तो ज बराबर है आम न हो तो बराबर है एवं नहीं। कारण के जे है पूर्ण छे कोई वस्तु गमे तेवी हो पूर्णता में वृद्धि न करे एम क्षय न करे माटे कोई प्रकार नो आग्रह नहीं। प्रजाहाति यदा कामान सर्वान पार्थ मनोगतान आ मन में बधा ज आग्रह बधीज कामनाओ बधीज आसक्तिओ बधाज राग बधाज छूटी गया छे। कुतशादुलता तस्य यस्य अग्नि कोटरे तरो हो जी वृक्ष ना कोटर नी अंदर बखोल नी अंदर अग्नि होय त्या आगळ साद्वलता साद्व लटके हरियाली केम होय शके? तो के एवू पण नथी के आचार्य एवू ज कह्यू होय सुरेश्वराचार्य एम कह्यू होय के ज्ञान थ राग न ज होवो जोईए एवू पण नथी। राग आया दाय संतु कामम न तद भावो अपराध्य बीजी गया उपदेश कहे कि भले ने गमे तला राग हो परंतु ज्ञानी पुरुष नो अपराध नहीं के राग है इन्हें अपराधी बनावता नहीं। बीजे बीजे क्या पाचा कहे उत्खात दमस्त्रो रघवद अविद्या किम करिष्यति जेमाथी झेर नी कोथड़ी काढ़ी लेवामां आवे छे वो साफ वरी शू करवानो हतो अविद्या शू करवानी हती टूंक में राग ने अपने अविद्या नु चिन्ह मानी छता पण ज्ञान द्वारा जयरे अज्ञान रूपी सर्प झेर खेची लेवामां आव्यो होय त्यार पछी ए राग तो कोई प्रकार नहीं राग में कोई प्रकार की असरकारकता नहीं मत देखावना छे। एटले के आत्मज्ञान राग साथे न होई शके नियम नहीं। એટલે આ જીતવા માટે રાગ હોય એટલે તે આત્મજ્ઞાન નથી એવું નથી। હા જે સ્થિત પ્રજ્ઞા છે એમાં કોઈ રાગ ના હોય હોય તો પણ એ માત્ર આભાસ હોય જયારે હજી જે સ્થિત પ્રજ્ઞા બનવા માંગે છે એને એ રાગમાંથી મુક્ત થવાનું છે। પેલા જ્ઞાની પુરુષ નો રાગ તો કેવો છે દગ્ધ બીજવત કોઈ બીજ હોય એને આપણે શેકી નાખ્યું હોય તો અંકુર ન જન્મે તેવી રીતે એનો રાગ કોઈ પુણ્ય અપુણ્ય ધર્મ અધર્મ એ પ્રકારનો અંકુર જન્માવા સમર્થ નથી। એટલે કહ્યું આગળ ઉત્પદ્યમાના રાગાદ્યા
विवेक ज्ञान वन्यना तदा तदैव दह्यन्ते कुतस्तेषां प्ररोहणम्। भगवान के ज्ञानाग्नि सर्वकर्माणि भस्मसात कुरुते तथा अज्ञान रूपी अग्नि से बधा कर्म ने टूकमा बधा राग द्वेष ने बधा अभिमान ने बधी ग्रंथियों ने बाणी ने भस्म करी नाखे छे। कई रीते उत्पद्यमान रागाद्या राग द्वेष वगैरह मन में उत्पन्न पर था, विवेक ज्ञान वंदना तदा तदैव दह्यन्ते। जो राग जन्मियों के तरह जो विवेक रूपी जो ज्ञान नोगनी से विवेक ज्ञान नोगनी એટલે કદાચ પેલી વાસનાની હજી અનુવૃત્તિને કારણે વાસના કઈક શેષ રહી ગયો હોય અને કારણ મનમાં રાગ કે દ્વેષ જન્મે કે અભિમાન જન્મે તરત જ હું બ્રહ્મ છું એ જ્ઞાન નો અગ્નિ જે છે એ પેલા અભિમાનને રાગ દ્વેષને કે પછી ગ્રંથિને બાળી નાખે તદા તદા એવા દખ્યંતે જેવા જન્મે એવા જ પડી જાય। કુતસ્તેષામ પ્રરોહણમ અંતેથી એ રાગ દ્વેષ કોઈ પ્રકારની અસર ઉત્પન્ન કરવા માટે કે અંકુર ઉત્પન્ન કરવા માટે શક્તિમાન નથી। આ વરાહ ઉપનિષદમાં છે આ વસ્તુ, વરાહ ઉપનિષદ। હવે આપણા 73 પાન પર ચર્ચા આગળ ચાલે છે। તરી સિદ્ધ પ્રજ્ઞાપિતે સિદ્ધ પ્રજ્ઞસ્યાપિતે સંતુ ઇતિ ચેત, તો સ્થિત પ્રજ્ઞા પર રાગ દ્વેષ ભલે રહ્યા। આપ કહો છો ને કે રાગ દ્વેષ તો ઉત્પન્ન થાય પડી જતા હોય છે જ્ઞાન ના અગ્નિ, તો પછી ભલે ને સ્થિત પ્રજ્ઞામાં પણ સ્થિત પ્રજ્ઞામાં રાગ દ્વેષ ન હોય એવો આગ્રહ કેમ છે? ના તો કે ના ઉત્તર છે કે નહીં, સ્થિત પ્રજ્ઞામાં કોઈ પ્રકારના રાગ દ્વેષ ન હોય। ટૂંકમાં જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત થયા પછી કોઈ રાગ દ્વેષ રહે નહીં, રાગ દ્વેષ નું હોવું એ આ જ્ઞાન નિષ્ઠામાં અવરોધરૂપ છે, એના માટે જ આ બધો વાસના ક્ષય કરવાનો છે। તો કે નહીં સ્થિત પ્રજ્ઞામાં તત્કાલે મુખ્ય વદેવ આવાસમાનામ બાધકત્વાત, આ જ્ઞાન તો મુખ્ય રાગ દ્વેષ નો જેમ વાત કરે તેવી રીતે આભાસ નો પણ વાત કરી નાખે। જે જ્ઞાનમાં નિષ્ઠ થવા માંગે છે એના ખરેખરા રાગ દ્વેષ હોય એ પેલો જ્ઞાન રૂપની વાત કરતો એનું નામ છે વાસનાક્ષય। ટૂંક મનમાં જેવી જેમ જેમ વાસના ઉદય થાય તેમ આપણે જ્ઞાન રૂપી વિવેક જ્ઞાન રૂપી અગ્નિથી વાસનાઓને દગ્ધ કરી દેવાની, ક્ષીણ કરી દેવાની આ પ્રક્રિયા છે। પણ જ્ઞાની પુરુષમાં તો વાસનાનો આભાસ કે રાગનો આભાસ જન્મે તે બળતો જાય। રજ્જુ સર્વોપી મુખ્ય સર્વદેવ તદાનિમ ભીષણ ઉપલભ્યતે, જેવી રીતે પેલો રજ્જુ સર્પ હોય ખરેખર સાચો સર્પ નથી છતાં પણ ક્ષણભર ભય પમાડી શકે તેવી રીતે આ રાગનો આભાસ પણ એવો ભય પમાડી શકે। તેથી એવા રાગનો આભાસ પણ ત્યાં આગળ તો કે સ્થિત પ્રજ્ઞા અંદર કોઈ પ્રકારનો રાગનો આભાસ પણ નથી। તરી આભાસત્વ અનુસંધાન અનુવૃત્તો ન કો વિવાદ હતી, જ્ઞાનનો આભાસ રાગનો આભાસ હોય ભલે ને રહે એમાં શું વાંધો છે? આ સ્થિત પ્રજ્ઞસ્યાપિતે સંતુ રાગાદય સંતુ, એવું કહ્યું કે સ્થિત પ્રજ્ઞામાં ભલે રાગ દ્વેષ, તો કે સ્થિત પ્રજ્ઞામાં રાગ દ્વેષ સંભવી ના શકે। તત્કાલે મુખ્યવત એ આભાસમાનામ બાધકત્વાદ, અથવા એમ કહેવાય કે રાગ દ્વેષ જેવા જન્મે કે તરત જ એનો બાધ થઈ જતો હોય માટે ત્યાં રાગ દ્વેષ ના હોય। જેમ રજ્જુ સર્પ પણ મુખ્ય સર્પની જેમ ભય ઉત્પન્ન કરે મને તરત જ એનો બાધ થઈ જાય, ચાલો મુખ્ય રાગ દ્વેષ ભય ના હોય પણ રાગ દ્વેષ આભાસ તરી આભાસત્વ અનુસંધાન અનુવૃત્ત ન કોઈ બાધ આવી છે। ચલો સ્થિત પ્રજ્ઞામાં મુખ્ય રાગ દ્વેષ તો નથી પરંતુ રાગ અનુસંધાનમાં શું વાંધો છે? છેવટે પૂર્વ પક્ષી કહો કે પછી જિજ્ઞાસુ કહો, આમ દલીલ કરતા કરતા આ પરિસ્થિતિ પર આવી ગયા એટલે પેલો જ કહે છે કે ભલે સ્થિત પ્રજ્ઞામાં મુખ્ય અર્થમાં રાગ દ્વેષ નથી
पर आगे आभास भाव में शू आगे तो भले चिरम जीव तू भगवान तू चिर चिरंजीवी बन तू के बात बरोबर तारी એટલે આમ આ એક રીત છે. દલીલ કરતા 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 છેવટે એ જોઈ શકે કે વસ્તુ શું છે. આ શીખવાની રીત છે કે એને જ વિચારવા દો, એના મનમાં પ્રશ્ન જન્મે તમે દોરો, દોરવણી આપો, બીજો પ્રશ્ન જન્મે વળી દોરવણી આપો, બીજો પ્રશ્ન જન્મે દોરવણી આપો, એમ કરતા છેવટે આપણે એને જે કહેવાનું છે પોતે જ જોઈ શકે. એના જેવી અસરકારકતા કોઈ નથી. આપણે કહીએ તો સમજે કે ના સમજે ભગવાન જાણે. કારણ કે આ ઘણી વાર આપણે કહેતા હોઈએ, ગુરુજી આપણને કહે તો કદાચ આપણે એમ માનીએ કે આપણે અર્થ સમજ્યા છીએ, અને શક્ય છે કે બરોબર ના પણ સમજ્યા હોઈએ. એટલે ઘણી વાર સીધું કહેવાને બદલે આ પ્રકારનો જે વાર્તાલાપ છે, સંવાદ, ઇન્ટરેક્ટિવ સેશન જેને કહેવાય અંગ્રેજીમાં, એટલે એના પ્રોફેસરો બધા શીખવતા હોય કે પ્રવચનો ના આપે, વિદ્યાર્થી પાસેથી કઢાવે, એમને જ વિચાર કરતા કરે, અને એ દ્વારા એ પોતે જ જુએ કે હા શું વસ્તુ છે. આ રીતે અહીં પણ આ વિદ્યાર્થી પોતે જ જોઈ શકે કે હા ચલો ભાઈ સ્થિત પ્રજ્ઞામાં રાગ દ્વેષનો આભાસ હોય એમાં શું વાંધો છે. તો કે કઈ વાત, ચિરંજીવ તું ભગવાન, તું 100 વર્ષ થા. એટલે શું કહે છે ભાઈ, તારા મોમાં સાકાર એવું કે ને, એટલે તું કહે છે બરોબર છે, હવે તું જે કહે છે એ વાત બરોબર છે. યમેવ અસ્મત અભિમતા જીવન મુક્તિ, અમે જેને જીવન મુક્તિ કહે છે આ જ છે કે રાગનો માત્ર આભાસ જ હોય. એ તો કહ્યું ને, રાગ આદે સંતુ કામમ ન તદ ભાવ અપરાધ્યતિ. સાપ હોય એટલે કરડ્યો એનું ઝેર ચડતું નથી હોતું. જો સાપની ઝેરની કોથળી કાઢી લેવામાં આવે તો વર્તે જ્ઞાન વડે રાગ દ્વેષની ઝેરની કોથળી કાઢી દીધી, એટલે કે રાગ દ્વેષ પેલા દગ્ધ શેકાયેલા બીજ જેવા થઈ ગયા, તેથી કોઈ પ્રકારની અસર ઉત્પન્ન કરવા માટે હવે સક્ષમ રહ્યા નથી. પછી યાજ્ઞવલ્ક્યની પણ ચર્ચા ચાલે છે. યાજ્ઞવલ્ક્યસ્તુ, પણ યાજ્ઞવલ્ક્યના કિસ્સામાં કેવું છે, વિજિગીષુ દશાયામ નહીં ઈદૃશ. પણ યાજ્ઞવલ્ક્ય આ પ્રકારના નહોતા ક્યારે, વિજિગીષુ દશાયામ. એ જનક રાજાની સભામાં જયારે બીજા બ્રહ્મજ્ઞાનીઓ કે બીજા પંડિતો ઉપર વિજય મેળવવા માંગતા હતા ત્યારે એમનો રાગ દ્વેષનો આભાસ નથી ભયો, એ તો સાચો રાગ છે. કેમ ચિત્ત વિશ્રાંતે વિદ્વત સંન્યાસસ્ય તેને કરિષ્યમાણત્વાત્. હજી એમને સંન્યાસ લેવાનો બાકી છે. ચિત્ત વિશ્રાંતે, એ પોતે જ મૈત્રેયને કહે છે કે હે મૈત્રેય હવે હું સંન્યાસ લેવાનો છું. ચાલો તમને વાંચી સંભળાવો. પછી જોયે ને આપણને તો આમાં લખ્યું ને તો એ તકલીફ છે. 4-5-15 યાજ્ઞવલ્ક્યની પછીની કથા આ પ્રકારની છે. અથવા યાજ્ઞવલ્ક્યસ્ય દ્વે ભાર્ય બભૂવતુ, યાજ્ઞવલ્ક્યની બે પત્નીઓ હતી. મૈત્રેયી છે, કાત્યાયની છે. મૈત્રેયી કાત્યાયની બે પત્નીઓ હતી. તયોર મૈત્રેયી બ્રહ્મવાદિની બહુવ, મૈત્રેયી છે બ્રહ્મવાદિની હતી.
मैत्री जी होवाच याज्ञवल्क्य, याज्ञवल्क्य एक बार मैत्री ने संबोधन करता कहो, प्रव्रजिष्यन् वारेह अस्मात् स्थानात् अस्मि, हे मैत्री हूं तो हे आस्थान अर्थात गृहस्थ आश्रम नो त्याग करने बीजो आश्रम संन्यास आश्रम ग्रहण करवानो छे। आ प्रकार मैत्री ने कहू, आ वस्तु क्यारे बनी? जनक राजा नी सभा नी जे चर्चा हो छे आगा आवे छे, पछी आ प्रकार कहे छे। पछी मैत्री ए तो प्रश्न कर्यो अने पछी उत्तर ने ए प्रकार उपदेश आपवामां आव्यो अने छेल्ले विज्ञातारमरे केन विजानियादि अनुशासन इति उक्तानुशासनासि मैत्री, हे मैत्री आ प्रकार मैं तने उपदेश कर्यो हवे, ए तावदरे खलु अमृतत्वम इति, बस आज उपदेश करो, आज ज्ञान छे ज मात्र अमृतत्व नो वास्तव में के मोक्ष नो साधन छे। इते उक्त्वा याज्ञवल्क्य विजहार, आ प्रकार कहे ने याज्ञवल्क्य त्यां से निकल गया। अम संन्यासी बनी गया। इतले यहां ग्रंथकार कहे कि आ रीते याज्ञवल्क्य ने हजी चित्त विश्रांते विद्वत संन्यास्य तेने करिष्यमाणत्वात्, आमदी चर्चा में याज्ञवल्क्य नो विजय थयो वात तो बरोबर, हजी पण चित्त ने विश्रांति करवा माटे एटले के ज्ञान निष्ठा में जे के अवरोध होने दूर करवा माटे हजी ए संन्यास लेवाना छे। एटले अत्यारे जे आपणे चर्चा करी छे याज्ञवल्क्य नी, ए हजी संपूर्ण रीते वासनामांथी रागमांथी मुक्त थया नथी। कोई दिवस याज्ञवल्क्य ने आ प्रकार नो आलोचन दुनिया में क्या मळे नहीं। याज्ञवल्क्य माटे बधाने शास्त्र ने बधाने जेटलो आदर छे वो क्यांय नथी, पण अहींया आगळ तो याज्ञवल्क्य नी जे दशा करवामां आवी है हजी आटलू पूरतो नथी। न केवलम अस्य विजिगीषा, आ याज्ञवल्क्य जी ने मात्र जीतवानी इच्छा थी एटलू ज नहीं, परंतु किंतु धन तृष्णा भी महती जाता छे, परंतु मैंने महान धन तृष्णा पण छे। यतः बहुनाम ब्रह्मविदां पुरतः स्थापितं सालंकारं गोसहस्रम अपहृत्य स्वयमेव इदमाह, शाब्दिक कहो कि धन नी महान तृष्णा थी, क्योंकि बद्धा ब्रह्म ज्ञानियों समक्ष जे सोना से अलंकृत 1000 गायो हती, ए पोते दोरी गया, पोता शिष्य ने कहू दोरी गया अने पशी कैसे नमो वयम ब्रह्मिष्ठाय कुर्मः। आ याज्ञवल्क्य नी कथा बहु सांभळवा जेवी छे। जनको हो वैदेह बहु दक्षिणेन यज्ञेन इजे, कथा कैसे कि एक समय जनक वैदेह एमने खूब बड़ी दक्षिणा जो माफी पड़े ए प्रकार यज्ञ नु आयोजन करू, टूक में अश्वमेध वगैरह कोई एवं महान यज्ञ हे जो खूब दिवस चाले, खूब ब्राह्मण जो ये खूब बड़ी दक्षिणा आपवानी, एमने खूब शौक था। तत्र कुरुपांचलानां ब्राह्मणा अभिसमेतः बभूह, ए दरमियान कुरु अने पांचाल देश ना ब्राह्मणों बधा पंडित ने बोलाव्या छे, तो आ यज्ञ ना आयोजन माटे अनुष्ठान माटे आ घणा बधा ब्राह्मणों यहाँ आगे एकत्रित थयेला। तस्य है जनकस्य वैदेहस्य विजिज्ञासा बभूव, आ बधा ब्राह्मण जो ने जनक राजा जनक वैदेह मां आ प्रकारनी जिज्ञासा जन्मी, कुतूहल जन्मी, कस्मित एषाम ब्राह्मणानाम अनुचानतम इति, आ बदा ब्राह्मण अनुचान है, वेद अध्ययन करेला श्रेष्ठ एवं ब्राह्मण कौन है, टूक में वेद नो श्रेष्ठ ज्ञाता कौन है, आ बदा ब्राह्मण सहगाम सहस्रम अवरुरोध, ये राजा ने तो बहुत मोटी घोषणा हे हजारों गायो हे, हमने 1000 गाय हमने जुदी करी, दश दश पादाः एकैकस्याः श्रृंगयो आबद्धः बभूवुः, दरेक गाय ना एक एक सिंगड़ा पर पांच पांच पाद एवं सोनू जैसे मणवामां आवेलू 1000 गाय हमने जुदी राखी।
तान होवाच। पछी जनक राजा आ ब्राह्मण ने कहू ब्राह्मण भगवंत यो वो ब्रह्मिष्ट है सहिता गाह उदजतामिति। हे भगवान, हे ब्राह्मणों, हे ब्रह्मज्ञानियों, आपनो जो ब्रह्मिष्ठ अर्थात ब्रह्मनो श्रेष्ठ जानना हो ए आ गायों दूरी जाए। आ गायों ने अफवा आवे छे अपना मां ब्रह्मनो जो श्रेष्ठ जानना हो इन बड़ा गायों नक्की कर ली छे ये गायों जरूर ले जाए। तेह ब्राह्मण न ददृशु, परंतु ये बता ब्राह्मणों वाले कोई जनक राजा ने सभा में एकत्र कोई ब्राह्मण में हिम्मत ना आवे कि हूँ ब्रह्मिष्ठ छु अंते थी कोई पण पेली गाय ने ले जवानी पहल ना करे अथवा तो ये हिम्मत न दाखवी गाय ले जवानी हिम्मत कोई दाखवी नहीं वो आत्मविश्वास को नहतो नहीं। अथ याज्ञवल्क्य है स्वमेव ब्रह्मचारिणम उवाच। तो याज्ञवल्क्य पोताना ब्रह्मचारी ने कहू एता सौम्य उदज सामश्रवा। हे सामश्रवा दूर हसे एट बोलावी ने कहू पोताना ब्रह्मचारी ने हे सौम्य एता उदज। हे सौम्य आ गाय लई जा भाई सामश्रवा ब्रह्मचारी नाम से तू गाय ने लई जा। उदचकार उदाहचकार इमनी सूचना प्रमाण पेला ब्रह्मचारी तो सोमश्रवा सामश्रवा ब्रह्मचारी जैसे हजार गाय दूरी ने पोता गुरुजन घरे लई गया। ते ब्राह्मण चक्रुदु हवे ब्राह्मण ने गुस्सा आवे एवं ब्रह्मिष्ठाय निर्दिष्ट गवाम अपहरणात। आम जो ब्रह्मिष्ठ ने आपा नहीं दिए गायो याज्ञवल्क्य ले गया। याज्ञवल्क्य ने स्वात्मनो ब्रह्मिष्ठत्व स्वीकरणात एम कर याज्ञवल्क्य आम तो जाहिर करू हूं ब्रह्मिष्ठ छु तो हम ते गाय ले जवानी हिम्मत दाखवे ने अस्माकम अब्रह्मिष्ठता प्रतिज्ञाते इति। इन अर्थ बीजा ब्राह्मण से कहो कि पोता ने ब्रह्मिष्ठ जाहिर कर अर्थ है कि हमें ब्रह्मिष्ठ नहीं ये पण जाहिर थई गयो ने। इति मनमानाः ते ब्राह्मणा चक्रुदु क्रोधम कृतवन्तः। अत्यासी कोई बोलू नहीं कोई हिम्मत ना दी पेला एमने हिम्मत दाखवी एटले अर्थात नक्की थई गयु के तमे लोको ब्रह्मिष्ठ नथी हूँ छू एटले हवे बधाने गुस्सो चढ़े ते शाम एटले कहेशे कथम नो ब्रह्मिष्ठो ब्रुवीत इति। अरे अमे लोग अहीं छे आटला बधा ब्राह्मणो छे अने अमारी समक्ष केवी रीते तमे तमारी जाते ब्रह्मिष्ठ जाहिर करो छो। इति ब्रुवीत कथेत कई रीते तमे कई वस्तु ने ध्यान में राखी ने पोतानी जाते ब्रह्मिष्ठ जाहिर करो छो। अथ जनकस्य वैदेहस्य होता अश्वलो बभूव। आ बदाय ब्राह्मणों पण जनक राजा ने जो पुरोहित हता अश्वल हवे ए सौथी वधारे हक धरावनार होय ने कारण राजा नो आश्रय छे। यजमानस्य अश्वलो नाम होता आसीत स ब्रह्मिष्ठ अभिमानी राजा आश्रय राज आश्रयत्वात्। अश्वल तो राजा नो आश्रय हतो ए सभा आमे पण आपणे बारधाम थी आवे होय ने आपणे अंदर माणस एटले आपणे जरा विशेष तो होय ने आपणे अंदर विशेष प्रचार होय विशेष आपणो जरा हक होय तो खरो ने एटले बीजा ब्राह्मण बोलावनार अश्वल ज हशे एमने ज आ बधुं आयोजन कर्युं हशे एटले सौथी वधारे महत्ता अश्वल ने पोताने लागे के राजानो आश्रय छे एटले हूँ ब्रह्मिष्ठ जे प्रकार अभिमान अश्वल ने होय एनम याज्ञवल्क्यम पप्रच्छ। अंते थी एने हिम्मत दाखवी याज्ञवल्क्य ने पूछू त्वन्नु खलु नो याज्ञवल्क्य ब्रह्मिष्ठोऽसि इति। हे याज्ञवल्क्य हमारे समक्ष खरेखर आप ब्रह्मिष्ठ छो ब्रह्मिष्ठ छो आने पूछो त
તમે બ્રહ્મિષ્ઠ જાણો છો પોતાની જાતને, એમ જેને ધમકાવો તો ઠપકો આપ તો એ અર્થમાં બોલ્યા. એટલે એને પ્લુત બ્રહ્મિષ્ઠ બ્રહ્મિષ્ઠ આસી બ્રહ્મિષ્ઠ આસી આસહિતિ. ત્યારે અહીં શું કહે છે યાજ્ઞવલ્ક્યનો જવાબ છે. યાજ્ઞવલ્ક્ય શું કહ્યું ખબર છે? સહોવાચ યાજ્ઞવલ્ક્ય કહ્યું, નમો વયમ બ્રહ્મિષ્ઠાય કુર્મઃ, અમે તો જે બ્રહ્મિષ્ઠ છે નમસ્કાર કરીએ છીએ. શું તમે અમારી સમક્ષ બધા બ્રહ્મિષ્ઠ જાહેર કરો છો આપની જાતને? તો કે નહીં, હું તો બ્રહ્મિષ્ઠ નમસ્કાર અમે તો કરીએ છીએ. ગો કામા એ વયમ સ્મહિતી, અમે તો માત્ર ગાયોની જ ઈચ્છા છે. તો યાજ્ઞવલ્ક્યનું આ જે વાક્ય છે એને અહીંયા કેવું અર્થઘટન કર્યું? અનૌદ્ધત્યમ બ્રહ્મવિદો લિંગમિતિ. બ્રહ્મજ્ઞાનનું ચિહ્ન કયું છે? અનૌદ્ધત્ય નમ્રતા. ઉદ્ધતાનો અભાવ નમ્રતા એ જ્ઞાનનું ચિહ્ન છે. એટલે આ શબ્દોમાં યાજ્ઞવલ્ક્યજીએ પોતાની નમ્રતા જાહેર કરી કે નહીં નહીં, હું તો બ્રહ્મેશ્વર નમસ્કાર અમે તો નમસ્કાર કરીએ છીએ. તો કેમ ગાયો લઈ ગયા? અમને માત્ર ગાયોની જ કામના છે. કેવી રીતે બ્રહ્મિષ્ઠ બ્રહ્મિષ્ઠ પ્રણભૂતા ગાવ સ્વગૃહમ પતિ પ્રસ્થાપિતા હતી. તો આપ જો બ્રહ્મિષ્ઠ નમસ્કાર કરતા હો તો બ્રહ્મિષ્ઠ માટે આ નક્કી કરેલી ગાયોને તમે જ કેમ લઈ જાઓ છો? વયમ ગો કામા એવ સ્વ, અમે બ્રહ્મિષ્ઠ છે એવું અમે જાહેર નથી કરતા, અમે તો માત્ર ગાયોની કામના રાખનારા છીએ. અત ગો ગ્રહણમ કૃતવંત, તેથી અમે ગાયો લઈ ગયા છે. બસ આમ કહ્યું એટલે એનો અર્થ થયો કે બ્રહ્મિષ્ઠ સ્વીકરણાદેવ, એમ કરીને આળકત રીતે એમણે પોતાના બ્રહ્મિષ્ઠપણાનું જાહેર કર્યું. એટલે હવે અશ્વલે પછી પ્રશ્નનો પ્રારંભ કર્યો. એક પછી કયા પ્રકારે અશ્વલ કુશસ્થ ચાક્રાયણ આ બધા કુશસ્થ ચાક્રાયણ આ બધા પછી કહોલ આ બધા લોકોએ અશ્વલ આર્તભાગ ભુજ્યુ ઉશસ્ત કહોલ ગાર્ગી આરુણી વળી ગાર્ગી અને શાકલ્ય. એક પછી એક અશ્વલ ઉભો થયો, પ્રશ્ન કર્યા, યાજ્ઞ ઉત્તર આપ્યો, અશ્વલ શાંત થઈ ગયો, બેસી ગયો. પછી આર્તભાગ એને પ્રશ્ન કર્યા, આ પ્રકારે પ્રશ્નો કરે, ઉત્તર આપે, ચર્ચા ચાલે, શાંત થઈ જાય. અને છેલ્લે શાકલ્ય, આ પ્રકારે ચર્ચાઓ ચાલે. અને અહીંયા આગળ નિર્દેશ કરવામાં આવ્યો, આનું અર્થઘટન આ ગ્રંથકાર શું કરે છે? યાજ્ઞવલ્ક્યસ્તુ વિજિગીષુ દશાયામ નહીં દૃશા. યાજ્ઞવલ્ક્ય તો આ શાસ્ત્રાર્થમાં જીતવાનો આગ્રહ હતો, માટે એમના રાગનો આભાસ છે, એમના કહેવા એમના સાચે સાચા રાગની જે નિવૃત્તિ છે. ચિત્ત વિશ્રાંતે વિદ્વત સંન્યાસ છે તેને કરિષ્યમાણત્વાત, કારણ કે પોતે જ પાછળ જાહેર કરે કે હે મૈત્રી હું સંન્યાસ ગ્રહણ કરવાનો છું. એનો અર્થ એ તો હજી કંઈક બાકી છે. અને તેથી જીવન મુક્ત બનવા માટે એ પોતાના ચિત્તને વિશ્રાંતિ પ્રાપ્ત કરવા માટે હજી સંન્યાસ લેવાના છે. નખે એવો નમસ્તે વિજયગીષા, એમને માત્ર જીતવાની ઈચ્છા છે કે આગ્રહ છે એટલું જ નહીં, પરંતુ કિંતુ ધન તૃષ્ણા બી મહતી જાતા, પણ એમને ધનની પણ મહાન તૃષ્ણા છે. ઈશા બધે આપ કહો છો, જો તો બહુ નામ બ્રહ્મવિદામ પુરત સ્થાપિતમ સાલંકાર ગો સહસ્ર અપહૃત્ય સ્વયં વેદમાહ. આ બધા બ્રાહ્મણોની સમક્ષ રાખવામાં આવેલી સોનાથી અલંકૃત 1000 ગાયો જે છે એ પોતે જ હરી ગયા, અર્થાત પોતે જ દોરી ગયા પોતાના શિષ્ય દ્વારા. અને પછી કહ્યું, નમો વયમ બ્રહ્મિષ્ઠાય કુર્મઃ, અમે તો બ્રહ્મિષ્ઠ નમસ્કાર કરીએ છીએ. ગો કામા એ વયમ સ્મઃ, અમે તો ગાયોની કામના ધરાવનારા છે. એનો અર્થ કે ધનની તૃષ્ણા પણ છે. એટલે પછી પ્રશ્ન થાય, ઇતરાન બ્રહ્મવિદ અવજ્ઞાતો એમ કાચિત વચો ભંગી હતી ચેત, કે નાના કઈ ખરેખર યાજ્ઞવલ્ક્યને ગાયોની કામના છે વાંધે ના કહેવાય, એમને ધનની તૃષ્ણા છે એવું આપણે એના પરથી નિર્ણય ના કરી શકીએ. માત્ર પેલા બ્રાહ્મણોનું અવજ્ઞા કરવા માટે, પેલા બીજા બ્રાહ્મણો હતા
એમની અવજ્ઞા કરવું, એમને જયારે નીચા પડામણે કહ્યું હોય છે કે અમે તો ભાઈ બ્રહ્મિષ્ઠ નમસ્કાર કરીએ છીએ, અમને માત્ર ગાયોની જ કામના છે, એમ કે બ્રાહ્મણ જયારે અપમાન કરવા માટે આવી જાતનું વચન ઉચ્ચાર્યું હોય એવું કેમ ના બને? એટલે એમને ગાયોની કામના છે એવું બોલ્યા ખરા, પણ એને આપણે અક્ષરશ ન લેવાનું હોય. આપણે ઘણો એક વસ્તુ બોલીએ એ દ્વારા બીજી કઈ વસ્તુ પહોંચાડવા માંગતા હોઈએ, એટલે પોતાના આ પ્રકારના વચન દ્વારા યાજ્ઞવાક્ય એવું પહોંચાડવા માંગતા હશે કે આ બ્રાહ્મણો કશું નથી. એવું તમે અર્થઘટન કરો તો અયમ તરી અપરો દોષ છે, તો વળી પાછો બીજો દોષ થયો, બીજાનો અપમાન કરવાનો દોષ થયો. એટલે એક તો વિજયનો આગ્રહ એટલે રાગ, આ ધનની તૃષ્ણા, અને ઉપરથી પાછું બીજા બધાનું અપમાન કરવું, આ તો ત્રીજો દોષ થયો. તરી અયમ તરી અપરો દોષ ઇતરે છે બ્રહ્મવિદ સ્વકીયમ ધનમ અને અપહૃતમિત મત્વા ચક્રુધુ. અને બીજા બધા બ્રાહ્મણો પણ જે બ્રહ્મવિદ હતા એ પણ આ તો આપણી ગાળો લઈ ગયો, આપણું ધન એનું અપહરણ કરી ગયો, અને તેથી એમને ક્રોધ ચડ્યો, પેલાઓને ક્રોધ આવ્યો. દોષની પરંપરા છે અહીંયા પછી. તો આ પણ ક્રોધ પરવશ છે, અયમ છે ક્રોધ પરવશ યાજ્ઞવલ. આ યાજ્ઞવલ પણ ક્રોધને વશ થઈને સાકલ્યમ શાપેન મારાયામાં છે, મૂર્ધાતે વિપતિષ્યતે. હવે આગળ ચર્ચા કરીશ તો તારું મસ્તક પડી જશે, પેલો મસ્તક પડી ગયો, અર્થાત યાજ્ઞવલ્કના શાપથી આ સાકલ્ય છે એનું મૃત્યુ છે. એમ તો પેલાઓને ક્રોધ કેમ ચડો, અમારી આ ગાયો લઈ ગયા, અને ક્રોધ કેમ ચડો, પેલો માણસ ચર્ચા ચાલુ જ રાખે, સમજે જ નહીં, પોતાની મર્યાદા ના સમજે કે જો મર્યાદાની બહાર જાઓ તો અવસ્થા છે. અને તેથી એ મર્યાદાની બહાર ગયો, ગાર્ગીને આવું કહ્યું ત્યારે ગાર્ગીએ મર્યાદામાં રહી, અને તેથી એનું મસ્તક સલામત રહ્યું. પેલો સાકલ્ય સમજ્યો જ નહીં, સમજ્યો જ નહીં, અને પછી એનું મસ્તકનું પતન થયું. સાકલ્યમ શાપેને માન એટલે ક્રોધ નામનો આ બીજો પાછો દોષ થયો, રાગ દોષ થયો, ધન્ય લોભ બીજો દોષ થયો, અને ક્રોધ આ ત્રીજો દોષ થયો. તો પછી પતી ગયું, આ તો બ્રાહ્મણની હત્યા કરી, સાકલ્યની હત્યા થઈ ગઈ, તો બ્રહ્મ આ તો બ્રહ્મ હત્યા કરી એમણે, બ્રહ્મ હત્યા થયા ને, આવી અભિવ્યક્તિને બધા મોક્ષ તો મળી જ ના શકે. નિશ્ચય બ્રહ્મજ્ઞઃ મોક્ષ ભાવ શંકનીય. બ્રહ્મજ્ઞ એટલે કે બ્રહ્મની હત્યા કરનાર જે છે, બ્રહ્મહા બ્રહ્મજ્ઞઃ અસ્ય છઠ્ઠી વિભક્તિ, આ બ્રહ્મની હત્યા કરનાર જે છે તસ્ય મોક્ષ ભાવ ન શંકનીય, એને મોક્ષ ન મળે એવી શંકા ના કરવી. આવું કર્મ કર્યું એટલે એને મોક્ષ ન મળે એવી શંકા ના કરવી. યત કૌશિતકીના સમામનંતી, કૌશિતક ઉપનિષદમાં આ પ્રકારે કહેવામાં આવ્યું છે, નાશ્ય કે કર્મણા લોકો મિયતે ન માતૃવધેન ન પિતૃવધેન ન સ્તેન ન ભૃણ હત્યાયતી. ઇન્દ્ર પ્રતરદને કહે છે કે જો હે પ્રતરદન, મેં શું શું કર્યું છે, એટલે બ્રહ્મ વિદ્યાની મહત્તા બતાવતા ઇન્દ્ર પ્રતરદન ને કહે છે. પેલા બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ કરતા પહેલા બ્રહ્મ વિદ્યાની મહત્તા બતાવે છે અને પ્રશંસા કરે છે કે મેં ઇન્દ્ર કહે છે કે હું તો ત્રણે લોકનો રાજા છું, અને માટે આ ત્રણે લોકમાં વ્યવસ્થા સ્થાપી ધર્મનું સામ્રાજ્ય સ્થાપવું એ મારો ધર્મ છે. હું એમ ન કરું એટલે રાજાનો ધર્મ છે કે અનુગ્રહ કરવો પડે, અનુગ્રહ નિગ્રહ પણ કરવો પડે. જે લોકો ધર્મનું પાલન કરતા હોય એ લોકોનો પણ અનુગ્રહ, જે લોકો ધર્મ ઉલ્લંઘન કરતા પણ નિગ્રહ. એ ત્રણેય લોકોના રાજા હોવાના નાતે ઇન્દ્રે એવા અણગમતા કર્મ પણ કરવા પડ્યા હતા, જે ક્યારેક તો સંન્યાસીની બ્રાહ્મણીની હત્યા પણ થઈ હતી. ખાસ કરીને પેલો આપણો ધૃતર નહીં, એનો પેલો આપણો પુરોહિત વિશ્વરૂપ, એ વિશ્વરૂપની હત્યા કરી નાખેલી, બ્રાહ્મણ હતો. છતાં જો મારા મુખનું તેજ કોઈ રીતે મ્લાન થયું નથી, ન તસ્ય કેન ચ કર્મણા લોકો મિયતે, એના કોઈ લોકને અથવા તો ટૂંકમાં એની સિદ્ધિને કોઈ પ્રકારની આંચ નથી આવતી, ન વાતૃવધેન ન પિતૃવધેન ન સ્તેન ન ભૃણ હત્યા. માતાનો વધ કરે, પિતાનો વધ કરે, ચોરી કરે, ભૃણ હત્યા, બધા મહાપાતકો છે, તો પણ એના જ્ઞાનમાં કોઈ આંચ નથી આવતી, અથવા તો
એની પૂર્ણતામાં જ નથી આવતી, એના મુખર પર કોઈ પ્રકારની મ્લાનતા આવતી નથી. એટલે કે યાજ્ઞવલ્કેને મોક્ષ ન મળે એવું નથી કહેતા. અમે તો આટલું જ કહીએ છીએ કે યાજ્ઞવલ્કે જીમાં પણ આ પ્રકારે મલિન વાસનાની અનુવૃત્તિ જણાય છે. એ જ્ઞાની નહોતા હોતો, જ્ઞાની હતાનો કોઈ પ્રશ્ન જ નથી. અને માટે એમના ઉપદેશ સાંભળનારા બીજા બધાને જ્ઞાન થાય છે, એમના જ્ઞાનનો કોઈ પ્રશ્ન જ નથી. એટલે જ્ઞાની હતા એવી તો અમારે એવો કોઈ પ્રશ્ન રહેતો નથી. એને અમે કોઈ તો પડકારતા નથી કે નકારતા નથી. અમે તો માત્ર અમારા આ ચર્ચાના સંદર્ભમાં કહીએ છીએ કે તત્વજ્ઞાન થયા પછી પણ ઘણીવાર આવી જાતની મલિન વાસનાઓ રહી જતી હોય છે, અને મલિન વાસનાઓ દૂર કરવાની આવશ્યકતા હોય છે. સ્વયં યાજ્ઞવલ્કે પણ સંન્યાસ ધારણ કર્યો આવી વાસનાઓ દૂર કરીને ચિત્તની વિશ્રાંતિ માટે. શેષોપી સ્વકૃતાયામ આર્યા પંચાશીત્યામ ઇદમાહ આર્યા પંચાશીતિ. આર્યા છંદમાં 85 શ્લોકોની રચના કરી હશે એવું માની લે, એટલે આર્યા પંચાશીતિ. એમનો એક શ્લોક આર્યા જ છે, અગ્નિ બપન વિષ્ણુ વગેરે. હયમેદ શત સહસ્રાણ્યથ કુરુતે બ્રહ્મઘાત લક્ષણાની પરમાથવિન પુણ્યેન પાને ચ પાપૈ સ્પૃશ્યતે વિમલઃ. હયમેદ શત સહસ્રાણ્યથ કુરુતે બ્રહ્મઘાત લક્ષણાની પરમાર્થવિન્ન પુણ્યેન ચ પાપૈ સ્પૃશ્યતે વિમલઃ. આર્યાચંદની આર્યાચંદ કહેવાય, પણ અનેક એ જાતિમાં તો અનેક પ્રકારના બધા કોમ્બિનેશન છે. આર્યા કહેવાય પણ એ તો આખી એક જાતિ છે, એમાં અનેક બધી વિવિધતાઓ છે. એટલે આપણે અમુક પ્રકારની જાતિના છંદને ગાયો એટલે બધાને ગાઈ શકીએ હોતું નથી. ચાલો ટૂંકમાં પોતાની આર્યા પંચાશીતિ નામના ગ્રંથમાં ભગવાન શેષે આ પ્રમાણે કહ્યું છે. હયમેદ સહસ્રાણી અથ કુરુતે, 1000 અશ્વમેધ યજ્ઞ કરે. બ્રહ્મઘાત લક્ષાણી, 1,00,000 બ્રહ્મ હત્યા કરે. પરમાર્થવિત, જેનું પરમાર્થ જ્ઞાન છે, ન પુણ્ય ન પાપ એ સ્પૃશ્યતે વિમલ. પરમાર્થવિત કોને કહેવાય? વિમલ. વિગત અવિદ્યાદિ મલ, અવિદ્યા કે એમાં કોઈ જાતની મલિનતા નથી. અને માટે 1000 અશ્વમેધ કરે એટલું કે એનું મહાન પુણ્ય થાય, કે પછી 100 અશ્વમેધ યજ્ઞ કરે એનું કેટલું પુણ્ય થાય, અથવા 1000 બ્રહ્મયજ્ઞનું કેવું મહાન પાપ થાય. પરંતુ પુણ્ય કે પાપ કશાથી લેપાયમાન થતા નથી. આવી આ રીતે આ બ્રહ્મ જ્ઞાનની સ્તુતિ કરવા, આ બધો અર્થવાદ છે. બ્રહ્મ વિદ્યાની આ પ્રકારે સ્તુતિ કરવામાં આવે છે. એટલે કોઈ માને મારી નાખે અને બાપને મારી નાખે એવી કોઈ અપેક્ષા હોતી નથી. હત્વાપી સૈમાન લોકા ન હંતિ ને નિબદ્ધતે યસ્ય નાહંકૃતો ભાવ બુદ્ધિ યસ્ય નિલિપ્યતે. જેનો અહમ ભાવ રહ્યો નથી, જેની બુદ્ધિ કશે લેપાયમાન થતી નથી, જેનામાં કર્તૃત્વ નથી, ભોક્તૃત્વ નથી, હત્વાપી સૈમાન લોકાન, આ બધા લોકોનો આ બધા ઉભા અહીંયા એકત્રિત બધાનો જે વધ કરી નાખે તો પણ ન હંતિ, એ કશાને હનન કરતો નથી કે કોઈ લેપાતો નથી. આ બધા ખરેખર જ્ઞાનની પ્રશંસા કરવા અર્થવાદ. એટલે જ્ઞાની પુરુષને હત્યા કરે એવી કોઈ કદાચ એવો પ્રસંગ આવે જેમ ઇન્દ્રના કિસ્સામાં આવ્યો. યમરાજ જેમ કે યમરાજ પણ બ્રહ્મજ્ઞાની હતા, પરંતુ પૂર્વની ઉપાસનાને કારણે ભગવાન એમને નિયુક્ત કરે આ કામ કરો. એમને કશું કરવાનું નથી, એમને કઈ સિદ્ધ નથી કરવાનું, પ્રાપ્ત નથી કરવાનું, છતાં પણ એમને નિયુક્ત કરવામાં આવે આ પદવી પર. યમરાજાની પદવી પર નિયુક્ત થાય એટલે જે કામ કરવું એ કરવું પડે. લોકોના પ્રાણ હરણ કરાવે કેટલી ક્રૂરતા છે. એટલે કઠોપનિષદના પ્રારંભમાં ટીકામાં પ્રશ્ન કરવામાં આવ્યો કે ભાઈ આવા ક્રૂર તો બ્રહ્મ વિદ્યાના આચાર્ય કેમ હોય? બ્રહ્મ વિદ્યાચાર્યાય વૈવસ્વતાય બ્રહ્મ વિદ્યાચાર્યાય. અરે બ્રહ્મ વિદ્યાના આચાર્ય આવા ક્રૂર હોય શકે? આવી ક્રૂર વ્યક્તિ બ્રહ્મ વિદ્યાના આચાર્ય તો કે નહીં નહીં. એમનો કોઈ ક્રૂરતા નથી, કોઈ કર્તૃત્વ નથી, ભોક્તૃત્વ નથી. માટે એ કર્મ કરતા જણાય તો પણ કરતા નથી, એ જેનો કહેવાનો હેતુ છે. આવા 1,100 તમે અશ્વમેધ યજ્ઞ કરો એટલે કરતા નથી, કર્તૃત્વ નથી.
કે હજાર લાખ બ્રહ્મ હત્યા કરો એટલે કોઈ જાતનું કર્તૃત્વ નથી, એ જ એનો કહેવાનો હેતુ છે. તસ્માત કેમ બહુના, એટલે આની કેટલી લાંબી ચર્ચા કરવી, કેટલું લાંબુ કરવું. બ્રહ્મવેદામ યાજ્ઞવલ્ક્યાદિનામ અસ્તિવ મલિનવાસના વૃત્તિ, આ બધાની પાછળ મારે બધાના છેવટે કહેવાનું આટલું જ છે કે યાજ્ઞવલ્ક્ય વગેરે બ્રહ્મ જ્ઞાનીઓ છે, એમના પણ આ મલિન વાસનાની વૃત્તિ હોઈ શકે છે અને દેખાય છે. ભગીરથસ્તુ, જયારે ભગીરથની વાત કરી ગઈકાલે, તત્વમ વિદિત્વાપી રાજ્યમ પાલયન, ભગીરથને એમના ત્રિતલ એમના ગુરુજીએ ઉપદેશ કર્યો, એમને જ્ઞાન થયું, પછી રાજ્ય પાલન કરવાનું ચાલુ રાખ્યું છે. એટલે મલિન વાસના બી, એટલે ઘણી બધા બટનો દબાય, ચાપો દબાય, મલિન વાસના બી ચિત્ત વિશ્રાંતિ અભાવે, તેથી ચિત્તની વિશ્રાંતિ ના થઈ. વળી પાછા ગુરુજી પાસે ગયા, ચિત્તની વિશ્રાંતિ કેમ પ્રાપ્ત કરવી? ગુરુજી પછી અમાનિત્વ અદંબિત્વ વગેરેનો ઉપદેશ કર્યો, છેવટે કહ્યું કે ભાઈ અનહંકાર, અહંકારનો સંપૂર્ણ અભાવ એ આવશ્યક છે ચિત્તની વિશ્રાંતિ માટે. અને એવું ત્યારે જ થાય જયારે આ બધી વસ્તુ છોડી દે, આ બધાની અંદર છે ત્યાં સુધી થવાનું નથી. એટલે ભગીરથે રાજપાટ બધાનો ત્યાગ કરીને એ સંન્યાસી બની ગયા, એટલે ભિક્ષુ બની ગયા, એ રીતે ચિત્તની વિશ્રાંતિ પ્રાપ્ત કરી. એવી કથા અહીં આગળ યોગ વાસિષ્ઠમાં આવે છે. આગળ રાજ્યમ પાલયન મલિન વાસના બી ચિત્ત વિશ્રાંતિ અભાવે સતી. એ ભગીરથ ને આત્મજ્ઞાન હતું, રાજ્યનું પાલન કરતા હતા. હવે જનક રાજા રાજ્યનું પાલન કરતા હતા, એમને કોઈ તકલીફ નથી. પેલા જનક એ પણ અહીંયા આપણા યોગ વાસિષ્ઠના જનક, કે ભાઈ આ મિથિલા નગરીનું દહન થાય મારું કશું બળતું નથી, એમના કોઈ પ્રકારની મલિન વાસના નથી. પછી આ જનક જે બૃહદારણ્યકના છે એ તો જિજ્ઞાસ શિષ્ય છે. 28 માં કયા જનક ક્યાં છે આપણે નક્કી કરવું રહ્યા. પછી સર્વમ પરિત્યજ્ય પશ્ચાત વિશ્રાંત, આપણી આપણો ક્લાસ થયા પછી પાછા નટરોભી પહાડ મારી પાસે આવે કે જો સ્વામીજી આ મલિન વાસના હોય ઘણી વાર રહી ગઈ હોય તો માણસ ક્યાંથી ક્યાં ફેંકી દે છે. એમને રઘુવંશમાં કાલિદાસનો જે પ્રસંગનું વર્ણન કર્યું કે શ્રવણ જે છે એ પોતાના માતા પિતાને લઈને આવેલા, અને ત્યાં આગળ પછી રાત અડધી રાત હતી, માતા પિતાને તરસ લાગી, પાણી લેવા ગયો અને એનો ઘડો જે છે પાણીમાં ડબાડો, ડબ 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 અવાજ થયો ને. દશરથ રાજા શિકાર કરવા નીકળ્યા રાત્રે, એટલે આવું બુડબુડબુડ અવાજ જે થયો હતો એ પરથી એમને કે હાથી પાણી પી રહ્યા છે. એટલે આવું કોઈ ઘડામાં પાણી લઈ રહ્યો છે એવી કલ્પનામાં ના આવી, પણ અંધારામાં દેખાય નહીં, શબ્દવેદી બાણ પણ જાણતા હશે, એટલે હાથી પાણી પી રહ્યો છે એવી જાતનો એમને ત્યાં આગળ ભ્રમ થયો. શિકાર કરવા નીકળેલા, શિકાર કરવાની એકદમ તીવ્ર ઈચ્છા હતી ને. હવે શાસ્ત્રમાં કહ્યું છે કે હાથીનો શિકાર ના કરવો જોઈએ. રાજા જાણે છે, પણ શિકાર કરવાની એટલી બધી તીવ્ર ઈચ્છા કે એવું જાણવા છતાં પણ ઈચ્છા કેવી એમની ઉપરવટ થઈ ને એને તીર મરાવ્યો અને કેવો અનર્થ થયો. આમ તમે ધર્મનું ઉલ્લંઘન કરવાથી, રબ અગેન્સ્ટ ધર્મ યુ ગેટ રબ્ડ, ટૂંકમાં કેવી જાતનું ઉલ્લંઘન કરવાથી કઈ હાલત થઈ અને કેવી રીતે મરવું પડે. આમ વાસણા જે અંદર પડેલી હોય એ બહાર આવીને કેવી રીતે માણસો કબજો લઈને કેવું એનું પતન કરાવતી હોય છે. એટલા માટે આ બધી વસ્તુઓમાંથી મુક્ત થવા માટેનો બહુ જ પ્રામાણિક પ્રયત્ન. એટલે ગઈકાલે કહ્યું કે તમે તમારા મનને જુઓ, હજારો મલિન વાસનાઓ છે ને, તો હજારો શુભ વાસનાઓ હોય એ બધાનું એક વ્યક્તિ અનુષ્ઠાન કરવું શક્ય નથી. કરવાની જરૂર એટલા માટે નથી કે બધી મલિન વાસનાઓ એક વ્યક્તિમાં હોય પણ નહીં. દરેક વ્યક્તિ કેવી છે, અલગ અલગ છે, અજોડ છે એમ કહી શકાય. એની જોડ બીજે ક્યાંય નથી. મારે દરેકે પોતાના મનનું નિરીક્ષણ કરીને પ્રામાણિકપણે નક્કી કરવાનું કે મારે શું કરવાની જરૂર છે. આ આધ્યાત્મિક સાધનમાં પ્રામાણિકપણું બહુ જ મહત્વનું છે, ઓનેસ્ટી. કારણ કે દંભ ઘણી વાર બહુ જ થતો હોય છે અને આપણે આપણી જાતને, આપણે બીજાને છેતરી છે પણ આપણે આપણી જાતને છેતરતા હોઈએ છીએ. એટલે માણસે, એટલે એવું નથી કે પોતાના દોષ દુનિયામાં જાહેર કરવા, એ પ્રકારની પ્રામાણિકતાની જરૂર નથી.
ये પણ જાહેર કરવા જ્યાં આપણા દોષનું નિવારણ થઈ શકે એવું સ્થળ હોય તે જાહેર કરવામાં એટલે આપણે વૈદ્ય પાસે જઈને પછી એને કહીએ ને કયો રોગ છે ને વાત ને તો એનો અર્થ નથી પણ દુનિયાને તો જાહેર કરવાની જરૂર નથી કે મને આ થયું છે ને પેલું થયું છે એ રીતે એમ ભલે દુનિયા સમક્ષ પોતાના દોષ જાહેર ન કરે પણ આપણે તો પરિચિત હોય આપણે પ્રામાણિક હોઈએ અને પછી એ દોષનું નિવારણ કરવા માટે જે પ્રકારની પ્રક્રિયાની જરૂર હોય એ વિવેક કરવાનો હવે આપણે અહીંયા આવીએ પાછા એટલે ભગીરથની વાત કરતા કહે છે કે સર્વમ પરિત્યજ્ય ગુરુ જયારે એમ કહે કે ભાઈ અનહંકાર અહંકારનો અભાવ અને આ બધું જ્યાં સુધી આપણે વળગેલો ત્યાં સુધી છતાવાનું નથી એ બધું એને છોડી દીધું એની સિન્સિયરિટી બતાવે છે ભગીરથમાં કેટલી બધી નિષ્ઠા હશે અથવા કેટલી એનામાં તીવ્ર ઈચ્છા હશે મોક્ષની કે બધું છોડી દીધું પશ્ચાત વિશ્રાંત વાનતી અને પછી એને વિશ્રાંતિ પ્રાપ્ત થઈ એની જે કઈ વાસનાઓ છે દૂર થઈ એથી વશિષ્ઠ છે ને ઉપાખ્યાય રે આ યોગ વાસિષ્ઠમાં સેંકડો ઉપાખ્યાનો માનો આ એક ઉપાખ્યાન છે અત સ્વકીય વર્તમાન મલિન વાસના દોષમ પરકીય દોષવત સમ્યક ઉત્પ્રેક્ષ્ય એટલે પોતાની જે આ મલિન વાસના દોષ છે બીજાના દોષને જોવામાં બહુ નિષ્ણાત હોઈએ છે પરકીય દોષવત સમ્યક ઉત્પ્રેક્ષ્ય બીજાના દોષ આપણે કેવો તરત દેખાય છે ને પરકીય દોષવત સમ્યક ઉત્પ્રેક્ષ્ય બીજાના દોષ જેવી રીતે આપણે સારી રીતે જોઈ શકતા હોઈએ તેવી રીતે પોતાના દોષમાં સારી રીતે જોવા સ્વકીય વર્તમાન મલિરવાસના દોષમ સમ્યક ઉત્પ્રેક્ષ્ય જેટલી કડકાય છે આપણે બીજાના દોષનું આલોચન કરતા હોઈએ છીએ કે આમાં આ છે ને પેલો છે ને ફલાણું છે ને આવું છે ને તેવું છે એમાં કશું આપણે બાંધ છોડ કરતા નથી એમાં કોઈને આપણે કોઈ જાતનો લાભ આપતા નથી એને શંકાનો લાભ નથી આપતા બરોબર આલોચના કરીએ છીએ ક્યાં નહીં બીજાના દોષ નહીં તો સ્વકીય વર્તમાન મલિન વાસના દોષમ સમ્યક ઉત્પ્રેક્ષ્ય તે રીતે પોતાની મલિન વાસનાના જે કે દોષ હોય એનું પણ એ પ્રકારે જ આલોચન કરવું ટૂંકમાં પોતાના દોષ પ્રત્યે કોઈ પ્રકારની સહાનુભૂતિ ન રાખવી આપણે બીજાના દોષ માટે જરાય સહાનુભૂતિ દાખવતા નથી બીજામાં કોઈ દોષ હોવો જોઈએ આપણે સ્વીકારતા હોવો જ ના જોઈએ ભલે ભાઈ પરંતુ પોતાના દોષ પ્રત્યે કોઈ સહાનુભૂતિ દાખવવાની જરૂર નથી એને પંપાળવાની જરૂર નથી પ્રામાણિકપણે એની નોંધ લેવાની જરૂર છે એ દ્વારા પોતાને તિરસ્કાર કરવાની જરૂર નથી પોતાના દોષ માટે પોતે તિરસ્કૃત છે તિરસ્કરણીય છે એવું જરૂર એવી જરૂર નથી સાથે સાથે એનું લાલન પાલન આળ પંપાળ થવાની જરૂર નથી ના કઈ વાંધો નહીં ના કે છી ના ગંધા એવું કહે બરા એટલે પોતાના દોષ હોય એનું કશું લાગે એવું નહીં બીજાના દોષ માટે આપણે જેવા કડક છીએ તેવા પોતાના દોષ માટે પણ હોઈએ તત્પ્રતિકારમ અભ્યસ્યેત અને પોતાના જે કે દોષ આપણે જાય એનો પ્રતિકાર કરવા માટે યથા યોગ્ય અભ્યાસ કરવો જોઈએ અને એને એવા અભિપ્રાયણ સ્મર્યતે પછી વરાહો પરિષદ આ જ અભિપ્રાયથી કહેવામાં આવ્યું છે યથા સુનિપુણ સમ્યક પરદોષે ક્ષણે રત તથા છિન્ન નિપુણ સ્વેશુ કોન મુચ્યેત બંધનાત યથા સમ્યક પરદોષે પરદોષ ઈ ક્ષણે સુનિપુણ સમ્યક રત જેવી રીતે બીજાના દોષ જોવામાં અત્યંત નિપુણ માણસ કેવી રીતે બીજાના દોષ જોવામાં રત છે રામદાસ સ્વામી જો હા સ્વામી તને કહ્યું જો પેલાને કહ્યું ફલાણાને કહ્યું ઢીકડાને કહ્યું હંમેશા એવું જ આપણને લાગે કે આ બધી વસ્તુ બીજાને જ કહેવામાં આવી રહી છે એટલે ઘણી વાર ક્લાસમાં લોકો આમ જોતા પણ હોય છે કે હા જોયું કેવું કહ્યું આમ બીજાના દોષ જોવામાં આપણે નિપુણ હોઈએ છીએ તેઓ એવી જ નિપુણતા આપણો પોતાના દોષ જોવામાં પણ આપણે દાખવીએ તો શું તથા છે નિપુણ સ્વેષ દોષે શું જેવી નિપુણતા આપણે બીજાના દોષ જોવામાં દાખવીએ છીએ એવી જ નિપુણતા જો પોતાના દોષ જોવામાં હોત કોણ મુચ્છીએ તો બંધના તો બંધનાથી કોણ મુક્ત ના થઈ ગયા હોત થઈ ગયા હોત માટે આ બધી ચર્ચામાંથી અવબોધ લેવાનો છે આ ચર્ચા શરી નહીં રાગ નહીં થઈ
रागोलिंगम अबोधस्य राग छे अज्ञानु लिंग छे चिन्ह छे। और राग आपने याज्ञवल्क्य वगैरह में भगीरथ वगैरह में जनायो। अबे हम विद्या मद जनाव ना पा धन मद ने विद्या मद ने बात थती थी एमा एमा दे जनक राजा ने बड़ी बातो करवा आवे एमा दे पछि याज्ञवल्क्य एमा से आवे चर्चा आवे तो मु चर्चा आती बोले विद्या मद नहीं जे विद्या मद पण अलग में देखाय छे ने याज्ञवल्क्य वगैरह में विद्या ना मद हो त्यारे पछि जीतवा मड आग्रह हो त्यारे बीजा ने पछाड़वा आग्रह हो ने बीजा ने पछाड़े मल्ल युद्ध था बता आखी दुनिया समक्ष पछाड़े आम क्रिकेट रमी रहा दुनिया समक्ष रमी ने हरावे त्यारे पछि आपणे आनंद थाय अंदर एकला एकला रमो ने भाई तमे एनो आनंद एवं ना चाले एमां शुं मजा आवे आखी दुनिया जुए मैं केटली केटली केटला बाउंड्री लगावे ने केटली सिक्सरो मारे ने केवी मैं सेंचुरी करी ने आम पेलो सेन्यूस बेट है रमे आम बेट उछाळे केवो हूँ जीती गयो भले भी आपणे ने आशीर्वाद आपे छे पण आ टेनिस आ तो मद छे ने पोतानो मद जाहिर थाय छे के हूँ विजयी छु मारा समान कोई नहीं था दुनिया कोई न्यूज थी सदृशो में संसार में बधु चाले संसार में मद ना तो कामे पर ना था माने से लोग एटले संसार में आ बधु जोईए स्वामी जी त्यां तो आप प्रदर्शन करूत पड़े बोले एना बोर वेचाय बाकी कोई तमारु ध्यान कोई बात बराबर जे वाते पर ए बधी वस्तु आपणे आध्यात्मिकता में लई आवे छे लोग तकलीफ शुं थाय छे के संन्यास लीधा पछी पण आनु आ चालू रहे एनी ए एनो ए संसार चालू रहे संन्यास लो के ना लो साधक હોય એટલે ટૂંકમાં વેદાંત નું અધ્યયન કરતી વખતે પણ આનું આ ચાલુ ચાલુ જ રહે નનું આદૌ તાવત વિદ્યા મદસ્ય કહ પ્રતિકાર હતી છે પેલા આપણ અમને એ કહો કે ભાઈ વિદ્યાનો મદસ્યનો પ્રતિકાર કેમ કરવો એની ચર્ચા ચાલી રહી છે આ બધી આ બ્રાહ્મણોમાં વિદ્યાનો મદસ્ય માટે એકબીજા હરાવવા માટે લોકો તત્પર છે તો વિદ્યાનો જે મદ છે એનો પ્રતિકાર કેમ કરવો હવે પેલો લાઈન માં આવે બરોબર ત્યાં સુધી તો વિદ્યાનો મદ છે એ વડે સ્વીકાર્યું એટલે હવે કહે છે કે વિદ્યાના મદ નો પ્રતિકાર કેમ કરવો જો હવે એ પ્રશ્ન હોય તો હવે મદ કયા પ્રકારનો છે એ પ્રકાર કેમ સ્વનિષ્ઠસ્ય પરવિષયસ્ય મદસ્ય કેમ વા સ્વવિષયસ્ય પરનિષ્ઠસ્ય મદસ્ય પ્રતિકાર આપણો મદ હોય અને બીજો એનો ભોગ બનતો હોય ક્રોધ મારામાં હોય ને ક્રોધ બીજો એનો ભોગ બનતો હોય તો ક્રોધ બીજામાં એનો ભોગ બનતો બે વસ્તુ છે તો મારામાં વિદ્યાનું અભિમાન છે અને બીજો એનો ભોગ બને છે એવી જાતના અભિમાનની વાત કરો છો કે બીજામાં અભિમાન છે અને તમે ભોગ બને એની વાત કરો છો વિદ્યામાં તો બંને પ્રકારનો કરો પોતાનો મદ જેનો ભોગ બીજો બને કે બીજાનો મદ જેનું ભોગું બનવું તમે કયા પ્રકારના મદનો પ્રતિકાર કરવાની વાત કરો છો આ દે તો તમારો મદ છે અને લોકોને તમે દેખાડો છો આ મદ અંદર હોય અભિમાન હોય ઘમંડ હોય ગર્વ હોય એટલે પ્રદર્શન થવાનું જ જ્યાં તક હોય ત્યાં માણસ પ્રદર્શન કરે પોતાને મોટાનું પ્રદર્શન કરે વિદવત્તાનું પ્રદર્શન કરે ધનનું પ્રદર્શન કરે આમ ચાવ્યો ખખડાવે પેલી હીરાની બધી વસ્તુઓ દેખાડે જાત જાતનું બધું કરે અહીંયા બધા મોટા કુંડળ બનાવવાનામાં એટલે આખી દુનિયા જુએ બધી કે આ હા કેવા પ્રકાશ પડતો હોય બંગડીઓ ખખડતી હોય ચાવીઓ આમ જોડાય થતા હોય મોટર ગાડી આપણી હોય એમાં છેલ્લામાં છેલ્લું મોડલ બરાબર પોલિશ કરતા આમ ચકચકિત આ વસ્તુ હોય એક વસ્તુ છે ને મદ હોવો બીજી વસ્તુ એટલે માણસ જેની પાસે છે એવો મદ ધરાવે છે એવો એવો આપણો કહેવાનો હેતુ નથી પણ આપણો મદ હોય તો એનું પ્રદર્શન કેવું થતું હોય છે આદ્ય તો આ પ્રકારની ભાવના કરવી ભંગો અવશ્યમ ક્વચિત ભવિષ્યતિ ઇતિ નિરંતરમ ભાવે હે મન એ ચિત્ત તારામાં વિદ્યાનો મદ છે ને ક્યારેક તો તારે તારો એનો ભંગ થાય તારે ચૂર્ણ ચૂર્ણ થવું પડશે ટૂંકમાં તારો ભંગ ક્યારેક ચૂર્ણ થવાનો છે કોઈનો પણ હવે ગુજરાતીમાં વારંવાર કહે કોઈનો પણ મદ રહ્યો નથી રાજા રાવણનો પણ ના રહ્યો ને તમે કોનો રહેવાનો છે રાજા રાવણનું પણ અભિમાન રહ્યું નથી કોઈનું અભિમાન રહેવાનું નથી યાદ રાખ આપણી પછી યાદ દેવડાવો કે મંતના વિદ્યાનો અભિમાન છે ને ઘમંડ છે ને કોઈનો ઘમંડ રહ્યો નથી ને માટે તારે ઘમંડ ચૂરે ચૂરા થઈ જશે
ये भी तो खराब हालत थे ने तारी के पछी रड़वानू पण नहीं आवड़ता है। भंगो अवश्यम क्वचित भविष्य निरंतरम भावयेत, क्यारेक तारा आ मदना चूरा चूरा थशे ए प्रकारे हमेशा भावना करवी। आ भावना केवी छे? पर मदने दूर करवानी भावना, प्रतिपक्ष भावना। आम यथा योग्य हमने कहू ना कि भाई बीजा जे के दोष हो यथा योग्य तमारे बराबर गोठवू जोए बरा। तो आ मद नाम नो दोष पोते ज कहे छे, आ विद्या मद नाम नो कोई प्रकार ना मद नाम नो दोष छे। विद्या नो होय मद के धन नो होय गमे तन होय, परंतु आपड़ा मन ने याद देवड़ो जोए कि आ मद बहु जाजो टकवानो नथी। एक समय होय ने माने दैन्य भय, भर्तृहरि महाराज के मान राख अभिमान राखता हशो तो क्यारेक तम दैन्य दीनता टूंकमां तमने नीचू जोड़नार कोई मासे खरो। आवी परंपराओ बधी आपणे शास्त्र में जोईए छे ने के द्रोणाचार्य द्रुपद नी सभामां गया, द्रुपदे मद के आ कोण छे भाई, आ मारो मित्र होय, आओ ब्राह्मण हो, आओ गरीब मारो मित्र, स्वीकार्यो नहीं। ए भणता तो बे मित्रों ત્યારે પેલો રોજ મદદ કરે, કારણ કે દ્રોણાચાર્ય તો બહુ તેજસ્વી હતા, પેલો એવો તેજસ્વી ના હોય એટલે પછી પેલા એ કહ્યું કે આપણે બહુ મિત્રો છીએ, મિત્રો હતા, હું રાજા બનીશ ને તારે અડધું રાત તને આપીશ। રાજા બન્યો પણ ખરો દ્રુપદ, અને કોઈ દાડો દ્રોણાચાર્ય માંગવા આવી જાય પણ એમની પત્ની એમને ફરજ પાડી અને છોડે ગયા, હજી કશું કહ્યું નથી, માગ્યું નથી, પેલા ખાલી વખાણ આપી પોતાની કે મને યાદ છે કે આપણે બે સાથે હતા, હું દ્રોણ છું, કોણ આવે કોણ સાથે, ફરી સભા ધુત્કારી કાઢે, એટલે પછી આને પણ મત હોય, એને મારું નીચું જોડાવ, હું પણ નીચું જોડાવ। એટલે કૌરવ પાંડવોને શિક્ષણ પછી જયારે ગુરુ દક્ષિણા પ્રસંગ આવ્યો ત્યારે અર્જુનને કહે કે હે અર્જુન જા ગુરુ દક્ષિણા કહી આ દ્રુપદ દર્શન હરાવીને લઈ આવ મારી સમક્ષ, બધા સામે ધૂળ ચાટતો કરે, બધા સામે અપમાન કર્યું, તારું અડધું રાજ્ય છીનવી લો, જોજી તને રાજ્ય આપું છું, આજ નથી આખું નથી છીનવું, જા ભાગ અહીંથી। પેલો ભાઈ છોડવાનો છે, આવી પરંપરા જ ચાલે બધી, પણ ટૂંકમાં આપણે જોઈએ છીએ કેવી રીતે માણસનું અભિમાન ચૂર્ણ થતું હોય છે, કોનું અભિમાન ટકતું નથી। રામચંદ્ર ટકે અભિમાન નથી, એટલા જ માટે ટૂંકમાં ભગવાન કેમ ટકે અભિમાન નથી માટે, બાકી કોઈ ટકેવું નથી, અભિમાન ધરાવનાર કોઈ ટકી જ ના શકે એવી જાતનું કઈ, કારણ કે દેવતા અભિમાન કર્યું, અસ્માકમ અયમ વિજય હે અસ્માકમ મહિમા, અસુરો પર વિજય પ્રાપ્ત કરીને કે આ તો અમારો વિજય છે, અમારો મહિમા છે, તરત ભગવાન કે આમનામાં ઘમંડ આવ્યો છે, એ ઘમંડ તમે નીચો પાડશે। યક્ષના રૂપમાં પ્રગટ થયા અને દેવતાઓનો ઘમંડ ઉતાર્યો અને એમને શિક્ષણ પણ આપ્યું। આ રીતે જો આપણામાં આવો મદ હોય કે ઘમંડ હોય તો સતત આપણી જેને યાદ દેવડાવું કે આ અભિમાન કોનું ટક્યું નથી। પછી દ્રષ્ટાંત આપે છે, પછીના ક્લાસમાં આપણે જોઈશું। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય વશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। शंकरं शंकराचार्यं आदरायणं सूत्रभाष्यकृतौ वंदे पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्ति। हरिः ॐ श्री गुरुभ्यो नमः। हरिः ॐ।